હરે કૃષ્ણ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે તમારું બધાનું. હરે કૃષ્ણ. નેહલ હરે માતાજી. હરે કૃષ્ણ. કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. પ્રણામ. દંડવત હરે પ્રણામ. કૃષ્ણ. દંડવત પ્રણામ. વિશાલ પ્રભુ, હેમાંગી માતાજી, વિમલા વ્રજરાની માતાજી, કૃપાલી માતાજી, જિગ્નેશ ગોસાઈ પ્રભુ, અનિતાબા ગોહિલ માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, સુરક્ષા માતાજી, સ્વભક્તિ શ્રીયા માતાજી, શ્રી ગોર. હરે કૃષ્ણ. વેલકમ. બેનિતા માતાજી, હરે કૃષ્ણ. ઓમ હરે નમઃ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે મારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલા તરફથી. આજે આપણે મળી રહ્યા છીએ ભક્તિ શાસ્ત્રી અધ્યાય નંબર 7 વિભાગ ત્રીજો પાર્ટ 3 સાતમા ચેપ્ટરમાં આગળ બે સેશન આપણે કરી ચુક્યા છીએ. આ સાતમા ચેપ્ટર ઉપર આજે ત્રીજું સેશન લેવા જઈ રહ્યા છીએ. આપણે શરૂઆત કરીશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ મંગલાચરણ અર્પણ કરીશું. વિમલા માતાજી તમને પોસ્ટ બનાવું છું. જય રાધા માધવ કુંજ બિહારી. जय श्रील प्रभुपाद की जय. ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं श्री राधा कृष्ण पादां सहगण ललिता श्री विशाखांश्च. हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणी. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण हरे राम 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 हरे हरे. हरे कृष्णा. હરે હરે કૃષ્ણ. હરે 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 કૃષ્ણ કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે લેસન 1 અને લેસન 2 માં આપણે થોડુંક બાકી છે. બરાબર. ત્યારે આપણે લેસન 1 સાતમો અધ્યાય શરૂઆત કર્યું. તો એમાં 1 થી લઈને 1400 આપણે જયારે કમ્પ્લીટ કર્યા હતા જેની ચર્ચા આપણે આગળ થઈ છે. અને અત્યારે જે ચાલી રહ્યું છે લેસન 2
ગયા વખતે આપણે 15 થી લઈને ક્યાં સુધીના શ્લોક કવર કર્યા છે? 15 થી લઈને 23 સુધીના. 23 સુધી. 15 થી લઈને 23 સુધી. બરાબર. તો આમ જોઈએ તો 7મા અધ્યાયના 6 અલગ અલગ વિભાગમાં વહેંચેલું છે, જેમાં શરૂઆતમાં ભગવાન કૃષ્ણ પોતે જ આ અધ્યાયનો મહિમા ગાય છે. બરાબર. 4 થી લઈને 12 શ્લોક છે, એમાં ભગવાનની શક્તિઓ, પરાશક્તિ, અપરાશક્તિ એની ચર્ચાઓ છે. 13 થી લઈને જે 14 શ્લોક છે, એમાં ભગવાન પ્રકૃતિના 3 ગુણો અને એના અલ્ટિમેટ કંટ્રોલર પોતે છે. અને જે લેસન 2 આપણે ગઈકાલે ગયા સેશનમાં કવર કર્યું હતું, 15 થી લઈને 19 શ્લોક, એમાં આપણે જોયું હતું કે 2 પ્રકારના લોકો છે, જે ભગવાનના શરણાગત થાય છે, અને બીજું છે જે ભગવાનના શરણાગત થતા નથી. માઇક બંધ કરી દેજો પ્લીઝ. હરે કૃષ્ણ. તો જેમાં શરણાગત 4 પ્રકારના લોકો થાય છે, અને નથી શરણાગત થતા એ પણ 4 પ્રકારના. કયા કયા છે? કયા 4 પ્રકારના લોકો શરણાગત થાય છે? બોલો બોલો. દુઃખાર્થી, અર્થાર્થી, દુઃખાર્થી, જિજ્ઞાસુ, અર્થાર્થી, જે પરમ આર્થ, સત્યની જિજ્ઞાસુ, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની. જિજ્ઞાસુ અને જ્ઞાની છે. એ લોકો હા, ભગવાનના શરણે જાય છે. અને જે આર્ત. મૂઢા આર્ત અર્થાર્થી, જિજ્ઞાસુ, જ્ઞાની. અને જે નથી જતા શરણે, હા, એ એ કોણ છે? મૂઢા મૂઢ નરાધમ, નરાધમ મૂઢા નરાધમ, માયા અપહૃત આસુરીમ જ્ઞાન, ભાવમ આશ્રિતમ. હા, માયા અપહત જ્ઞાન. 4 એવા છે જે ભગવાનના શરણે જતા નથી. એની ચર્ચા પણ આપણે લાસ્ટ ટાઈમ થઈ. એમાંથી સૌથી શ્રેષ્ઠ કોણ છે? જે ભગવાનના 4 જે શરણે જાય છે, આર્તો, અર્થાર્થી, જિજ્ઞાસુ, જ્ઞાની. સૌથી જ્ઞાની. શ્રેષ્ઠ કોણ છે? જ્ઞાની. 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 હવે તમે કોઈ માઇક ચાલુ કરીને ડાયરેક્ટ પ્રશ્નનો જવાબ નહીં આપતા, પણ હું પ્રશ્ન પૂછું છું કે જ્ઞાની શું કામ સૌથી ભગવાનને પ્રિય છે? એનો જવાબ મને આપો. એક જ મિનિટ. નૈના ઠક્કર માતાજી. નૈના ઠક્કર માતાજી. જ્ઞાની શું કામ ભગવાનનું પ્રિય છે? એનું કારણ શું છે? માઇક ચાલુ કરો નૈના માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો બોલો. જ્ઞાની હોય છે એનામાં બધી પ્રકારનું જ્ઞાન હોય છે કે તે માયાથી માયાના ત્રણેય ગુણોથી કેવી રીતે પર રહેવાય તે જાણી શકે છે ને, તેથી તેને ભગવાન શ્રી કૃષ્ણ વિશે પૂરેપૂરું જ્ઞાન હોય છે. ઓકે ઓકે, સરસ. ચાલો તો જ્યોતિ વડગામા માતાજી, જ્ઞાની શું કામ કૃષ્ણને પ્રિય છે? વાય જ્ઞાની. આર્તો, અર્થાર્થી, જિજ્ઞાસુ ને જ્ઞાની કૃષ્ણને પ્રિય છે. વાય? ઓકે, તો પછી સુરક્ષા પટેલ માતાજી, જ્ઞાની શું કામ પ્રિય છે કૃષ્ણને? વાય? હરે કૃષ્ણ પ્રભુજી. જ્ઞાની લોકો હોય ને એ કૃષ્ણ ભગવાનના શરણે જાય છે અને એમને બધી ખબર હોય છે કેવી રીતે આપણે ભગવાનના શરણે જવું, કેવી રીતે ના જવું, એ બધું ખબર હોય છે. તો બાકીના શરણે નથી જતા? આર્તો, અર્થાર્થી, જિજ્ઞાસુ. પ્રભુજી પણ એ જ્ઞાની લોકો હોય એ નિત્યયુક્ત હોય છે. એના Okay. બે ગુણ હોય છે. એક ગુણ હું ભૂલી ગઈ. નિત્યયુક્ત અને એક હોય છે. Okay. તમે છે ને જવાબને વધારે કોમ્પ્લિકેટેડ કરો છો. જવાબ એકદમ સિમ્પલ, સરળ જવાબ છે. જોઈએ કોને આવડે છે. મોના માતાજી બોલો. શું કામ જ્ઞાની પ્રિય છે કૃષ્ણ? નિત્યયુક્ત અને એક ભક્તિ વાળા હોય એટલે ઈ લોકો હોય ને ઈ એક સમયે ભગવાન સુધી પહોંચી જ જાય, એને એટલા માટે જ્ઞાની વધારે પ્રિય હોય. હજી સરળ જવાબ જોઈએ. હજી સરળ જવાબ જોઈએ છે. હજી સરળ. વિમલા માતાજી બોલો. જ્ઞાની શું કામ પ્રિય કૃષ્ણ? વાય? હરે કૃષ્ણ પ્રભુજી. પહેલું તો એ ભક્ત દુર્લભ છે. દુર્લભ છે. જે જ્ઞાની હોય છે, શુદ્ધ ભક્ત બનવામાં તેનું ગંતવ્ય હોય છે, અને જે મતલબ ભગવાનને સર્વોચ્ચ માને છે તે મહાન છે એવું ભગવાન બધું નિરાશ લાગવા માંડે છે. એ ભક્તિ સુધી પહોંચ્યા પછી એ બધી વસ્તુને નિરાશ સમજે છે અને શરણે જઈને ભગવત પ્રાપ્તિ કરી શકવામાં તેને સરળ બને છે. ઓકે, ખૂબ સરસ. ધન્યવાદ બધાનો. એકચ્યુઅલી કારણ ખાલી એટલું જ છે કે બાકીના જે 3 રહ્યા ને એની પાછળ ભગવાન પાસે જવાનું એક કારણ છે, એક સ્વાર્થ છે. આર્તો, અર્થાર્થી ને જિજ્ઞાસુ ત્રણેય પાસે.
એક પર્ટિક્યુલર ટર્મ્સ એન્ડ કન્ડિશન લઈને જતા હોય છે. બાકીના જે 3 રહ્યા ને, ત્યારે જ્ઞાની રહ્યો ને એની પાસે કોઈ ટર્મ્સ એન્ડ કન્ડિશન નથી. બરાબર. એ ખાલી પોતાની ફરજ છે એટલે ભગવાન પાસે જાય છે. બરાબર. એટલે ભગવાનને પ્રિય છે. બાકી બધાની અંદર સ્વાર્થ ભરેલો છે એટલા માટે. આટલો સિમ્પલ જવાબ છે, બીજું કઈ. બરાબર. જેની ચર્ચા આપણે લાસ્ટ ટાઈમ કરી છે. અર્થો, અર્થાર્થી, જિજ્ઞાસુ, જ્ઞાની. બરાબર. અને 4 પ્રકારના હરે ભગવાનને કૃષ્ણ સમજ્યા પ્રભુજી. કરતા. પ્રભુપાદે પરપટમાં લખ્યું છે પ્રભુજી કે એ લોકો છે ને એ ભૌતિક કામમાંથી મુક્ત હોય છે, એટલે એ લોકોને વધારે આધ્યાત્મિક ઉન્નતિમાં એ લોકોને રસ હોય છે, એટલે હા, એટલે એ જ વધારે હું એ જ શ્રેષ્ઠ કહું છે. છું ને, એની પાસે બીજું કોઈ ઓપ્શન નથી એમ. મતલબ એની પાસે બીજું કોઈ ઈચ્છાઓ નથી એટલા માટે. એ માત્ર કૃષ્ણને પ્રસન્ન કરવા માટે કૃષ્ણના શરણે જાય છે એટલા માટે જ્ઞાની છે. અને તમને લોકોને મેં લાસ્ટ ટાઈમ પણ ખૂબ સમજાવ્યું હતું કે આપણે કઈ કેટેગરીમાં છીએ એ સમજવું બહુ જરૂરી છે. કે કઈ કેટેગરીમાંથી આપણે ભક્તિમાં આવ્યા છે. આર્તો, અર્થાર્થી, જિજ્ઞાસુ કઈ કેટેગરીમાંથી આવ્યા છીએ આ સમજવું પડશે. અને મેં તમને એ પણ સમજાવ્યું હતું કે આ 3 કેટેગરીમાંથી જો આવ્યા હશું ને તો આ 3 કેટેગરી પરમેનન્ટ નથી. કારણ કે આનું સોલ્યુશન થઈ જશે. આર્તો, અર્થાર્થી, જિજ્ઞાસુનું સોલ્યુશન ભગવાન કરી દેવાના છે. આર્ત જે છે દુઃખ પડ્યા ભગવાન દુઃખ દૂર કરી દેવાના છે. અર્થાર્થી રોકડાની જરૂર છે ભગવાન આપી દેશે, કારણ કે ભગવાનનું નામ ચિંતામણી છે. ભગવાનનું નામ ચિંતામણી છે. કોઈ વ્યક્તિ માળા જપ કરતો હોય સવારમાં અને જે કઈ ઈચ્છા કરે પ્રાપ્ત થાય એમ છે. 110% જે કઈ. પદ્મપુરાણની અંદર શ્લોક છે, ચૈતન્ય ચરિતામૃતમાં શ્લોક છે ને, નામ ચિંતામણી કૃષ્ણ ચૈતન્ય રસ વિગ્રહ પૂર્ણ શુદ્ધો નિત્ય મુક્તો અભિનત્વમ નામ નામી. નામ અને નામીમાં કોઈ ફેર નથી. જયારે તમે કૃષ્ણ બોલો છો તો સાક્ષાત કૃષ્ણ છે સૂક્ષ્મ સ્વરૂપે તમારી જીવા ઉપર નર્તન કરે છે. બરાબર. તો જે કઈ પણ ઈચ્છા કરો, વોટ એવર, નામ ચિંતામણી છે, પૂરું કરે છે. તો પછી આર્તો, અર્થાર્થી, જિજ્ઞાસુ ત્રણેયના પ્રોબ્લેમ તો સોલ્વ કરી દેશે ભગવાન. તો આ પ્રોબ્લેમ સોલ્વ કરી દેશે તો એ ભક્તિમાંથી જતા રહેશે ભગવાન. ચાલો, ખૂબ ખૂબ ધન્યવાદ. પ્રભુજી, આ થેન્ક યુ. શ્લોક તમે બોલ્યા ને એ ગ્રુપમાં મૂકી દેજો ને. ખાલી પદ્મપુરાણ ના વાળું આપણે ખાલી બોલ્યા ને. નામ ચિંતામણી ટાઈપ કરો ને માતાજી ગૂગલમાં, નામ ચિંતામણી કૃષ્ણ એટલે આવશે. ચૈતન્ય ચરિતામૃત અને પદ્મપુરાણ બેનો રેફરન્સ છે. છતાં એવું લાગે તો મને કહેજો. ના મળે તો મને થોડી મહેનત કરો. મહેનત કરો તો તમને યાદ રહી જશે એટલા માટે. ખાલી યાદ રાખો, નામ ચિંતામણી કૃષ્ણ. ઇવન ઘણા બધા ભક્તો છે એ સવારમાં જપા સેશન જપ કરવા બેસે ને એની પેલા આ શ્લોક બોલતા હોય છે, કારણ કે એને યાદ આવે મારે માળા કરતી વખતે શું વિચાર કરવાનો છે. કારણ કે નામ ચિંતામણી છે. બરાબર. માળા કરતી વખતે હું ભૌતિક વિચાર કરીશ તો મને ભૌતિક વસ્તુઓ મળી જવાની છે. બરાબર. ઇટ્સ લાઈક સકામ કર્મ જેવું થઈ જશે. મારી ભક્તિ નહીં થાય, ઇટ્સ લાઈક સકામ કર્મ, પુણ્ય કર્મ જેવું થઈ જશે. તો ભક્તોએ હંમેશા સચેત રહેવું જોઈએ. આજે આપણે ચર્ચા કરવાના છે આ ટોપિક ઉપર પણ. ઓકે, તો આ બધી ચર્ચાઓ થઈ છે. હરે નામ કૃષ્ણ ચિંતા. પ્રભુજી. હરે ચૈતન્ય કૃષ્ણ. ચરિતામૃત મધ્ય લીલામાં 17.133 માં આવી જાય છે. 17:133 છે ને? ઓકે. હા. અને એ સેમ રેફરન્સ તમે વાંચશો ને, વેદાબેઝ નો જે પરપટ વાંચશો ને, તો પરપટમાં છેલ્લી લાઈન લખેલી છે કે સેમ કોટ છે ફ્રોમ પદ્મપુરાણ. એકચ્યુઅલી મેં વેદાબેઝ માંથી વાંચ્યું હતું અને એમાં નીચે લાઈન લખેલી છે કે સેમ કોટ જે વર્ષ છે ફ્રોમ ઓલસો ફ્રોમ પદ્મપુરાણ. બે જગ્યા. એકચ્યુઅલી ચૈતન્ય ચરિતામૃત જે છે ને એમાં એકચ્યુઅલી ભાગવતમના શ્લોકો, પદ્મપુરાણના શ્લોકો જ છે. અલગ અલગ શાસ્ત્રોના શ્લોકો છે ચૈતન્ય ચરિતામૃત. તો જ્ઞાની છે ભગવાનને બહુ પ્રિય છે. આ ચર્ચા આપણે કરી. શું કામ પ્રિય છે એની ચર્ચા થઈ. અને આપણે પણ એક દિવસ ધીમે ધીમે આ 3 કેટેગરીમાંથી હોય તો જ્ઞાની કેટેગરીમાં આવી જવાનું. એટલા માટે જ આપણે ભક્તિ શાસ્ત્રી કરીએ છીએ. ભક્તિ શાસ્ત્રી, ભક્તિ વૈભવ, ભક્તિ વેદાંત. શું કામ પ્રભુપાદ આટલી સરસ મજાની સિસ્ટમ ઇસ્કોનની અંદર આપી છે? વાય? બરાબર. એનું કારણ આ છે કે પ્રભુપાદને ખબર હતી કે લોકો આ 3 કેટેગરીમાંથી આવશે, આર્તો, અર્થાર્થી, જિજ્ઞાસુ, અને પછી એને હું જ્ઞાની બનાવી દઈશ. અને ક્યારેક જ્ઞાની ભક્ત છે એનું પતન થવાના ચાન્સીસ બહુ ઓછા છે. અને જ્ઞાની છે કૃષ્ણને પ્રિય છે. અને એ જ્ઞાની છે બહુ નામ જન્મના મંત્રી જ્ઞાનવાન માં પ્રપદ્યતે. ભગવાન કહે છે આવો જ્ઞાની કરોડો કરોડો જન્મ પછી મારા શરણે આવે છે. એને ખબર પડી જાય છે વાસુદેવ સર્વમિતિ. જ્ઞાન પ્રાપ્ત કરે છે ત્યારે ખબર પડે છે કે વાસુદેવ સર્વમિતિ. કહે છે સમહાત્મા શું દુર્લભ, ભક્તની દુર્લભતા. જ્ઞાનવાન મામ પ્રપદ્યતે. ઓકે. એમ કરીને સેશન વિભાગ પૂરો કર્યો અને 20 થી 25 નો જે વિભાગ છે એમાં જે 20 થી 23 વાળો વિભાગમાં તો આપણે લોકોએ ચર્ચા કરી હતી. તમને ખબર છે આપણે બ્રેકઆઉટ રૂમ ક્રિએટ કર્યો હતો અને તમે લોકોએ સરસ ચર્ચાઓ કરી હતી કે દેવી દેવતાઓનો ઉપાસકો શું કામ અબુદ્ધય છે. મતલબ
એનામાં બુદ્ધિ ઓછી છે, અલ્પ બુદ્ધિ છે. શું કામ? તમે કહેશો દેવી દેવતાઓના ભક્તો શું કામ ઓછી બુદ્ધિ વાળા કીધા છે ભગવદ ગીતાની અંદર? કોઈ કહેશે દેવી દેવતાઓના ઉપાસકો ઓછી બુદ્ધિ વાળા શું કામ છે? વાય? હેન્ડ રેઝ કરો, હેન્ડ રેઝ. આપણે બધા પણ દેવી દેવતાઓનો ઉપાસક જ હતા ને જયારે કૃષ્ણની ઉપાસના નહોતા કરતા ત્યારે. તમે પણ હશો ને? કુળદેવી હોય, બરાબર ને, એને જ ઉપાસના, એને જ આપણે સર્વોપરી માનતા હોય. જ્યોતિ વડગામાં માતાજી બોલો ને, શું કામ દેવી દેવતાઓના ભક્તો છે એ અબુદ્ધ છે, અલ્પ બુદ્ધ છે? હરે વાય? કૃષ્ણ. એટલે એ લોકોની જે બુદ્ધિ હોય છે એ ભૌતિક જે બધી ઈચ્છાઓ હોય છે એ એમની હરાઈ ગઈ હોય છે એટલા માટે. ખૂબ સરસ. હિરણમય વાત બોલો, હિરણમય કહેશો માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. દેવતાઓના ઉપાસકોમાં ધૈર્ય હોતું નથી અને તેમને એવું છે કે કૃષ્ણથી વધુ દેવી દેવતાઓ શક્તિશાળી છે અને તે સર્વોચ્ચ છે કારણ કે એ લોકો રિઝલ્ટ જલ્દી આપે છે, એવું એ લોકો માનતા હોય છે. હરે કૃષ્ણ. Okay. હજી એક વસ્તુ જે પરફેક્ટ જે આન્સર છે એ શબ્દ નથી આવતો મારા જવાબની અંદર. પૂનમ મંડલ માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. દેવી દેવતાઓ પણ આ જ બ્રહ્માંડમાં રહે છે અને બીજું કે એમના ફળ જે એ ફળ આપે છે આપણને એ પણ નાશવંત જ, એટલે કે થોડા સમય પછી એ થઈ જાય છે. એટલે એના જે ઉપાસકો હોય છે તે અલ્પ બુદ્ધિ વાળા હોય છે. હરે થોડુંક કૃષ્ણ. એમાં એડ કરી દો. દેવી દેવતાઓ પોતે નાશવંત છે. સૌથી તમે જેની પૂજા અર્ચના કરો છો, જેની પાસે માગી રહ્યા છો, બરાબર, એ પોતે નાશવંત છે. બ્રહ્માંડનો નાશ થયે એ પોતે પણ મૃત્યુ પામશે, બરાબર. તો એના દ્વારા અપાયેલા જે વરદાન છે કેવી રીતના શાશ્વત હશે, બરાબર. આપણે એની પાસે માંગતા હોઈએ છીએ. ના તો આપણે જોયું છે ને, દેવી દેવતાઓને પણ જયારે તકલીફ પડે તો ઇન્દ્રની આગેવાની કરી અને બ્રહ્માજી પાસે જાય, બ્રહ્માજીની આગેવાની કરી અને શિવજી પાસે જાય, શિવજી આગેવાન થઈને ક્ષીરસાગરના સમુદ્ર ઉભા હોય, ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરતા હોય. એવી જ રીતના ભગવાન કૃષ્ણ પ્રગટ થયા છે ને, ખબર છે ને, વાંચ્યું છે ને. કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ બુક છે, હું જે પહેલું ચેપ્ટર છે એ વાંચું તો પહેલા ચેપ્ટરમાં શરૂઆતમાં જ આ વસ્તુ સમજાવવામાં આવી છે જે ભાગવતમાં લખેલી છે પ્રભુપાદે, બરાબર. એટલા માટે દેવી દેવતાઓના ઉપાસકો કેવા છે? અલ્પ બુદ્ધિ. ઇવન દેવી દેવતાઓમાં કોઈની શ્રદ્ધા જો સ્થિર થતી હોય તો શ્રદ્ધા કોણ સ્થિર કરે? કૃષ્ણ, બરાબર ને. તમારી કદાચ તમને એમ લાગે કે મારી શ્રદ્ધા ચામુંડા માતામાં છે, મેરડી માતામાં છે, બરાબર. ઇવન તમારી શ્રદ્ધા કૃષ્ણ સ્થિર કરે. આપણને એમ થાય કૃષ્ણ આવું શું કામ કરતા હશે? કૃષ્ણ એવું માને છે કે ત્યાં તો શરણે ગયો, આ કોઈ કોકને તો એની ઉપર માને છે, બરાબર. આનું એક સાદું ઉદાહરણ મેં આપ્યું તમને. ભાઈ વડાપ્રધાનને એમ થાય એટલીસ્ટ ચાલો આ મારા સાંસદને તો માને છે, મારા ધારાસભ્યને તો માને, ભલે એને બુદ્ધિ નથી કે ભાઈ આ સાંસદના ધારાસભ્ય મારા છે, મારી અંડરમાં છે, બરાબર ને. એને બુદ્ધિ નથી, પણ ઇટ્સ ઓકે. એના શરણે ગયો તો કાંઈ વાંધો. આજ એના શરણે ગયો છે, કાલ મારા શરણે આવશે, કારણ કે અલ્ટિમેટલી મારી પાર્ટીમાં છે, અસુર નથી, બરાબર. જે નાસ્તિક હોય એક દેવી દેવતાઓના શરણે પણ ના જાય, બરાબર. એટલે એટલીસ્ટ ભાઈ મારી પાર્ટીમાં તો છે, ભગવાન એવું માને છે, તો વેલા મૂળો આવી જશે, એને ખબર પડી જશે કે આ પાર્ટીના સુપ્રીમો કોણ છે, અલ્ટિમેટ. ઓકે. એટલે ભગવાન શ્રદ્ધા સ્થિર કરાવે છે. અને even દેવી દેવતાઓ કઈ આપે, દેવી દેવતાઓ ની કોઈ લાયકાત નથી કે આપણી કોઈ ઈચ્છાઓ પૂરી કરી શકે. ભગવાન 22મા શ્લોકમાં કહે છે કે બધી જ ઈચ્છાઓની પૂર્તિ હું કરું છું, બધા જ વરદાન. કોઈ ગમે ત્યાં માનતું હોય, બરાબર, ભગવાન કે હું. અને એના દેવી દેવતાઓના ભક્તો અલ્પ મેઘસામ છે. શું કામ? કારણ કે અંતવતુ ફલમ તેસામ, એના દ્વારા જે કઈ ફળ પ્રાપ્ત થાય કેવા છે? અંતવતુ ફલમ તેસામ. અને એના જે બધા ફળ છે એનો અલ્ટિમેટલી અંત છે. એટલે અલ્પ બુદ્ધિ વાળા કીધા. આ ચર્ચાઓ આપણે લાસ્ટ ટાઈમ કરીને આ સ્લાઇડ ઉપર આપણે બ્રેક લીધી હતી, બરાબર ને. થોડું રિવિઝન એટલા માટે કરાયું, કનેક્શન થઈ જાય તમારું. હવે આગળ જે બે શ્લોક છે ને, જેમ આપણે દેવી દેવતાઓના ભક્તોની વાત કરી કે એ અલ્પ બુદ્ધિશાળી છે, તો આગળના જે 24મો 25મો જે શ્લોક છે ને એ નિરાકારવાદીઓ માટે છે. અને નિરાકારવાદીઓ માટે તો ભગવાને અબુદ્ધય કહી દીધું છે કે એને બુદ્ધિ જ નથી. દેવી દેવતાઓ તો વાંધો નતો કે ભાઈ ચાલો અલ્પ બુદ્ધિ, થોડીક બુદ્ધિ ઓછી છે, પણ નિરાકારવાદીઓ અબુદ્ધ છે. એના કરતા પણ કહેવાય ને કે ગયા ગુજરેલા છે. એના કરતા તો દેવી દેવતાઓના ભક્તો એટલે સારા. નિરાકારવાદીઓને ભગવાન એટલા નીચી કક્ષાના બતાવેલા છે, તમે બરાબર વાંચો. અવ્યક્તમ વ્યક્તિમાં આપન્નમ મન્યતે મામ અબુદ્ધય, કે ભાઈ બુદ્ધિ જ નથી. બુદ્ધિહીન લોકો છે જે એવું માને છે કે હું પેલા અવ્યક્ત હતો, પછી એમાં મેં વ્યક્તિત્વ ધારણ કર્યું, એટલે કે હું પેલા નિરાકાર હતો, પછી મેં વ્યક્તિત્વ ધારણ કર્યું.
બરાબર. આવું જે માને છે મૂર્ખાઓ છે, અબુદ્ધય. કારણ કે પરમ ભાવમ અજાનંતો, મારો એ પરમ ભાવ જાણતા નથી. મમ અવ્યયમ, બરાબર, મારો કોઈ નાશ નથી, હું અવિનાશી છું. અનુ ઉત્તમમ, અને હું સર્વોપરી છું, જાણતા નથી. શ્લોકના એક એક શબ્દની સંધિ છૂટી પાડતા જાવ અને તમે શ્લોક સમજતા જાવ ને, શ્લોક કોઈ દી ભૂલાય નહીં તમને. બરાબર. શ્લોક હંમેશા અનુવાદ છે ને ગોખવાનો નહીં. અનુવાદ આગળ તમારી શ્લોકની એક્ઝામ આવે ને, અનુવાદ ગોખવાનો નહીં. આને છે ને આ વચ્ચે કટ કરી નાખવાનો. ભાવમ અજાનંતો મમ અવ્યયમ અન ઉત્તમમ. અને આપણે કરવાની જરૂર નહીં. પ્રભુપાદ આપણા માટે મહેનત કરીને ગયા છે, સરસ શબ્દાર્થ આપીને ગયા છે. મારા જેવાને બિલકુલ સંસ્કૃત ના આવડતું હોય, જિંદગીમાં એક વાર સંસ્કૃત ના ભણ્યા એવા લોકો પણ બરાબર તમને સમજાવી શકે કે આ સંસ્કૃતના શબ્દોનો અર્થ આ થાય. બરાબર ને? તો તમે પણ સમજી શકો ને, કારણ કે આપણા બાપ દાદા ખૂબ મહેનત કરીને ગયા છે, પ્રભુપાદે ખૂબ મહેનત કરી છે. ઓકે, તો આ રીતના જયારે તમે શ્લોક અને જયારે આ રીતના તમે સમજો ને બીજાને કોકને સમજાવશો ને, ત્યારે સામેવાળાને એમ થશે કે આ કઈક અલગ લેવલનું બરાબર આ વ્યક્તિ જાણે છે. કારણ કે અનુવાદ તો કોઈ પણ વ્યક્તિ ગોખી શકે છે, પણ શ્લોકને ડિવાઈડ કરીને સમજાવે ને ત્યારે સામેવાળાને થાય કે ના બરાબર છે. અને જયારે તમારે કોક સાથે વાદ વિવાદ કરવાનો થાય ને, ત્યારે આ રીતના જરૂર પડશે. તમે અનુવાદ બોલશો ને તો એમ કહેશે કે તો તમે લખેલો અનુવાદ છે તમારા આચાર્ય, બરાબર. તમે સંસ્કૃતના એક્ઝેક્ટ મિનિંગ સમજાવો ત્યારે તમારે આ સમજાવવું પડતું હોય છે. બરાબર. તો આ રીતના અનુવાદ શીખો. તો ભગવાન બહુ જ ક્લિયરલી કહે છે અબુધય, ભાવાર્થ. મેં તમને વાત કરી હતી, તમે એ બરાબર ટેકનિક જો તમને ગમી હોય તો તમે એ અપનાવી હશે કે પ્રભુપાદના ભાવાર્થને ડિવાઈડ કરી દેવાનો. જો પ્રભુપાદનો ભાવાર્થ આપણે સમજવો હોય તો આપણે હજી એનું થોડુંક ડિવાઈડ કરી અને તો વધારે સમજી શકાય. જેમ કે આ ભાવાર્થ તમે જુઓ 24 નો તો લાંબો ભાવાર્થ છે, પણ આમ જોઈએ તો 4 મુદ્દા ઉપર જે પ્રભુપાદ ફોકસ કરે છે ભાવાર્થમાં. પહેલો જે ભાવાર્થ છે એ નિર્વિશેષવાદીઓ જે છે એને શું કામ અબુદ્ધય કીધા છે. તો પ્રભુપાદ એમાં સમજાવે છે કે ભાઈ કૃષ્ણ જે છે એ સાકાર સ્વરૂપમાં અર્જુનની સામે એક્ઝેક્ટલી ઉભા છે, સાકાર સ્વરૂપમાં, બરાબર. અને અર્જુન એની સામે દલીલો રજૂ કરી રહ્યા છે. ભગવાન કહે છે કે ભાઈ હું જ છું, વાસુદેવ કૃષ્ણ હું છું, મત પરતરમ ન અન્ય, તમારાથી ઉપર કોઈ નથી. છતાં પણ નિર્વિશેષવાદીઓ એમ કે છે કે ભગવાન છે, નિરાકાર છે. તો આને કહેવાય અબુદ્ધય. સામે ઉભા છે, જવાબ આપી રહ્યા છે, અને છતાં પણ તમે એમ કહો છો કે ભગવાન નિરાકાર છે, સાક્ષાત તો ઉભા છે, બરાબર. પ્રભુપાદ બીજો મુદ્દો એમાં કવર કરે છે આધુનિક જે નિર્વિશેષવાદીઓ, એટલે કે જે અત્યારના જે શંકરાચાર્યજીના ફોલોવર જે છે, બરાબર, એ ઇવન એના જ જે ઈષ્ટ એટલે કે ભગવાન આદિ શંકરાચાર્યજી, એને જે ફિલોસોફી આપી છે ને એને પણ માનવા તૈયાર નથી. આદિ શંકરાચાર્ય જે શું કીધું છે, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદ ભજ મૂળ મટે. અલ્ટિમેટલી તો ભાઈ આ સંસ્કૃત ને બધું રહેવા દો, બરાબર, પણ શું કરવાનું તો કે ગોવિંદ ને બધું છેલ્લે એ કામ હશે. તો એને પણ માનવા તૈયાર નથી, બરાબર. એકે રીતના એ લોકો માનવા તૈયાર નથી કે આજ જે કૃષ્ણ જે છે દેવકી ને વસુદેવજીના પુત્ર રાજકુમાર તરીકે જન્મ લે છે, નહીં અવજાનંદી, બરાબર, ઉપહાસ કરતા હોય છે. અને જે ત્રીજો મુદ્દો જે પ્રભુપાદ ભાવાર્થમાં જે કવર કરે છે, પ્રભુપાદને સમજાવે છે કે શું કામ નિરાકરવાદીઓ સમજી નથી શકતા. તો એમાં શ્રીમદ ભાગવતમનો શ્લોક કોટ કરીને પ્રભુપાદનું કારણ લખે છે. કારણ કે એ લોકો નથી સમજી શકતા એનું એક કારણ છે કે એના ભગવાનની એના ઉપર કૃપા નથી. તમે શ્લોકનો અનુવાદ ત્યાં વાંચો તો તમને સમજાશે કે હે પ્રભુ, જો કોઈ આપણા ચરણકમળ અલ્પ કૃપા કોઈ પ્રાપ્ત કરે તો જ તમને સમજી શકે, નહીં તો તમને નહીં સમજી શકે. તો મતલબ એના ઉપર કૃષ્ણની એક તો કૃપા નથી, એટલા માટે નથી સમજી શકતા. અને પછી પ્રભુપાદ ત્યાં જે સમજાવે તો કેવી રીતના સમજી શકશે, તો કે બહુ સિમ્પલ છે, હરે કૃષ્ણ મહામંત્ર, આખો હરે કૃષ્ણ મહામંત્ર લખ્યો પ્રભુપાદે, અને આ કરવાથી સમજાઈ જશે. અને છેલ્લો જે મુદ્દો આ ભાવાર્થમાં પ્રભુપાદ કવર કરે છે એ પ્રભુપાદ સરસ આપે છે કે ભાઈ દેવતાઓ અને ભગવાન બે નિરાકાર નથી. પ્રભુપાદ સંદર્ભ સાથે ત્યાં લખે છે કે ભગવદ ગીતાના ઘણા બધા શ્લોકોની અંદર એવું આવ્યું કે દેવતાઓનું સ્થાન છે, ભગવાનનું પણ સ્થાન છે. દેવાન દેવે જો યાંતિ મદ ભક્તા યાંતિ મામપી, બરાબર. એ શ્લોકને પ્રભુપાદે કોટ કર્યો જે હમણાં આપણે ભણ્યું. અને આગળનો એક શ્લોક પણ છે, યાંતિ દેવવ્રતા દેવાન પિતૃ યાંતિ પિતૃવ્રતા, યાંતિ દેવવ્રતા દેવાન પિતૃ યાંતિ પિતૃવ્રતા, ભૂતાની યાંતિ ભૂતેજ્યા યાંતિ મધ્યાજીનો અપી મામ, 9મા અધ્યાયમાં આવશે. તો ત્યાં પણ એ ચર્ચા થઈ છે કે ભાઈ દેવતાઓનું એક લોક છે, ભગવાનનું એક લોક છે. હવે
વિચાર કરો કે નિરાકાર હોય તો પછી એના લોકની શું જરૂર છે? નિરાકાર ને ધામ હોય નહીં, જેનો આકાર જ નથી, એનું ધામની શું જરૂર છે? એ તો ગમે ત્યાં રહી શકે ને હવામાં. એને લોકની શું જરૂર? પર્ટિક્યુલર લોકેશન. બરાબર ને? તમે એમ કહો છો કે ભાઈ મારી એક જગ્યા છે, હું જસદણમાં રહું છું, મારું આ શેરીમાં મારું ઘર છે, બરાબર? એ મારે ક્યારે જરૂર પડશે કે ભાઈ મારો એક આકાર છે, તો મારું એક શરીર છે, એને રહેવા માટે મારે એક લોકેશન જોઈશે, મારું એક એડ્રેસ હશે. પણ હું એમ કહું ના ભાઈ હું તો નિરાકાર છું, તો નિરાકારના કઈ લોકેશન ના હોય, નિરાકારનું કોઈ ધામ ન હોય. બરાબર? એટલે પ્રભુપાદે તાત્પર્ય સમજાવે છે. આખી ભગવદ ગીતા તમે વાંચો, તમને એવું ક્યાંય લાગે છે ગીતાના અભ્યાસ ઉપરથી કે દેવી દેવતાઓ બરાબર નિરાકાર છે? ભગવાન અને ઇવન દેવી દેવતાઓ બંને નિરાકાર નથી, કારણ કે બંનેના ધામની ચર્ચા ભગવદ ગીતામાં થઈ છે. જો નિરાકાર હોય તો ધામની ચર્ચા ક્યાંથી આવી શકે? સરસ પ્રભુપાદના તાત્પર્ય છે, ખૂબ સરસ ત્યાં સમજાવે છે. અને માયાવાદીઓની જે ફિલોસોફી જે છે, બરાબર, એ પ્રભુપાદ ત્યાં બરાબર ધ્વંસ કરે છે. પ્રભુપાદ લગભગ શ્લોકની અંદર માયાવાદીઓને હરાવે છે. વાંચો, ચાલો વાંચો, નીચેનું ગુજરાતી વાંચો. ચાલો ચાલો ચાલો, એ જ છે જે આપણે ભણ્યા અત્યારે. Come on. ગીતાના અભ્યાસ પરથી એવું જણાય છે કે દેવતાઓ અને તેમના નિવાસસ્થાન અવ્યક્તિગત છે, સ્પષ્ટપણે અવ્યક્તિગત છે, સ્પષ્ટપણે ન તો દેવતાઓ અને ન તો કૃષ્ણ. ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વ અવ્યક્ત નથી, તેઓ તમામ વ્યક્તિઓ છે. હરે કૃષ્ણ પ્રભુજી. ક્વેશ્ચન માર્ક મૂક્યો છે. તમને એવું લાગે છે ગીતાના અભ્યાસ ઉપરથી કે દેવતાઓનું નિવાસસ્થાન એ અવ્યક્તિગત છે? અવ્યક્તિગત હોય તો નિવાસસ્થાનની શેની જરૂર છે ભાઈ? નિરાકાર નિવાસસ્થાનની જરૂર હોતી નથી, જે આપણે ચર્ચા કરી એ. બરાબર? પ્રભુપાદનો એ તાત્પર્યમાંથી જ આપણે વાત કરી રહ્યા છીએ. બરાબર? અબુદ્ધએ કીધા છે. વાંચો વાંચો, કમોન. જે ના વાંચો, 1 by 1 વાંચવાની ટેવ પાડો, રિપીટ નહીં કરો. હરે કૃષ્ણ પ્રભુજી. જેઓ દેવતાઓના ઉપાસક છે તેઓને ઓછા બુદ્ધિવાળા વ્યક્તિઓ તરીકે વર્ણવવામાં આવ્યા છે, અને અહીં નિરાકારવાદીઓનું પણ તે જ રીતે વર્ણન કરવામાં આવ્યું છે. જે વ્યક્તિઓ સંપૂર્ણ સત્ય અવ્યક્ત છે તેવી છાપ હેઠળ હોય છે તેઓને અબુદ્ધ્યાઓ તરીકે વર્ણવવામાં આવે છે, જેનો અર્થ થાય છે કે જેઓ અંતિમ લક્ષણને જાણતા નથી. સંપૂર્ણ સત્ય. પરપોટ 7.24. હરે કૃષ્ણ પ્રભુજી. અબુદ્ધય એકચ્યુઅલી અહીંયા છે ને શું ટાઈપિંગ મિસ્ટેક છે. અબુદ્ધય બરાબર ચર્ચા છે અબુદ્ધય, કારણ કે અલ્ટિમેટલી સંપૂર્ણ જે સત્ય છે એને જાણતા નથી. અચ્છા, શું કામ નથી? ભગવાનને નથી સમજી શકતા, બરાબર? શું કામ? આપણે તો એમ કે છે ભગવાનને રૂપ છે, ગુણ છે, લીલા છે, બધું શાશ્વત પણ છે, તો શું કામ નથી દેખાતા? ત્યારે ભગવાન કહે છે નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. યોગ માયાના આવરણ તળે, બરાબર, હું આ લોકોને દર્શન આપતો નથી. શું કામ? તો કે એ અલ્પ બુદ્ધય છે. ભગવાન શું કે છે? એ અબુદ્ધય છે, એ મૂઢ છે. મૂઢોયમ નાભિજાનાતિ. તો હું મૂર્ખાઓને દર્શન આપતો નથી, હું એની સામે પ્રગટ થતો નથી. ઘણી વખત તમોગુણમાંથી રજોગુણમાં આવે, રજોગુણમાંથી સત્વગુણ સુધી પહોંચે, સત્વગુણમાં પહોંચે, ઇન્દ્રિયોને સંયમ કરે, બરાબર, મનને ફોકસ કરે અને બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરે અને સંસારમાંથી વિરક્તિ લઈ લે. ઘર, પત્ની, બાળકો, જોબ, બિઝનેસ બધું છોડી અને જંગલમાં જતા રહે, કાશી જતા રહે, જુનાગઢ જતા રહે, હરિદ્વાર જતા રહે, ત્યાં જઈને અવ્યક્ત નિરાકારની ઉપાસના કરવા માંડે. બરાબર? અને આ જે 3 પડદાને તો પાર કરી લે, તમોગુણ, રજોગુણ, સત્વગુણ, પણ જે ચોથો જે પડદો છે ને એને પાર નથી કરી શકતા. એ પડદો છે યોગ માયાનો. યોગ માયા વાળો પડદો એ પાસ નથી કરી શકતા, કારણ કે 2 પ્રકારના પડદા છે. એક યોગ માયાનો પડદો છે, એક મહામાયાનો પડદો છે. ભક્ત માટે ભગવાન છે યોગ માયાનો પડદો, અને અભક્તો માટે મહામાયાનો પડદો મૂકતા હોય છે. બરાબર? ભક્ત પણ ભગવાનને જાણતા નથી. બરાબર? જેમ કે અર્જુનજી કહે છે ને 11મા અધ્યાયની અંદર નથી, હે કૃષ્ણ, હે સખા, બરાબર, હે યાદવ, મેં તો તમને આવા સંબોધન કર્યા છે પણ મને ક્ષમા કરજો. બરાબર? હું ભૂલી ગયો. બરાબર? ઓળખવામાં મારી ભૂલ થઈ. આવી રીતના ભગવાનને યશોદા માતાજી નથી ઓળખી શકતા, એના પ્રિય મિત્ર, કારણ કે બધા કયા છે? યોગ માયામાં છે. અને અસુરો છે પણ ભગવાનને નથી ઓળખી શકતા. બરાબર? ભગવાન એને દર્શન નથી આપતા. શું કામ? તો કે અજ્ઞાનના અંધકાર તળે મહામાયામાં ડૂબેલા છે. તો શું કામ ભગવાન આ લોકો ઉપર પડદા નાખે છે? તો કે મૂઢો છે, મૂઢ છે, મૂઢ હોય એમ અજ્ઞાની છે.
બરાબર, એ મારી ઈર્ષા કરે છે, બરાબર. એટલે ભગવાન જે છે એને માયા ના પડદાથી ઢાકે છે. હવે ઘણા બધા માયાવાદીઓ એમ કે ભગવાન માયામાં આવી ગયા છે, બરાબર, પણ હકીકતે પોતે માયામાં છે. આ એના જેવી વસ્તુ છે કે અત્યારે તમને ખબર બને તો નવા મકાનમાં જે વિન્ડો ફિટ કરવામાં આવે, કાચના ગ્લાસ હોય, અંદર તમે જોયા છે, કાચના ડોર ને મોટા મોટા, બરાબર, વિન્ડો હોય. હવે એમાં કેવું છે કે તમે બહારથી જુઓ, બરાબર, તો તમને અંદરનું કાંઈ ના દેખાય. દેખાય? અંદરનું ના દેખાય. એ કાચની અંદર તમારો પોતાનું પ્રતિબિંબ દેખાય, પણ અંદર વાળાને તમે બહાર શું કરો છો દેખાતું હોય. દેખાય ને? તમે જોયા છે ને આવા કાચ ગ્લાસ, બરાબર, એના જેવું છે, બરાબર. એટલે ભગવાન બધું જોવે છે, ભગવાન બધું દેખાય છે, પણ આપણે જે મૂર્ખ લોકો છે ભગવાનને જોઈ શકતા નથી. એટલે એ એવું માને છે કે ભગવાન છે માયાથી ઢંકાય. હકીકતે પોતે, બરાબર, જીવ છે માયાથી ઢંકાય, ભગવાન માયાથી ઢંકાતો નથી. ભાવાર્થ તમે જુઓ, બરાબર, તો પ્રભુપાદનો ભાવાર્થ જે છે 25મા શ્લોકમાં બરાબર એના ઉપર જ પેલા ફોકસ કરે છે કે ભાઈ ભગવાન, તમે તો કહો છો અજન્મા છો, બરાબર, તો બતાવો તમારો ભગવાન ક્યાં છે, બરાબર. પ્રભુપાદનું જે તાત્પર્ય તમે વાંચો ભાવાર્થ, આના ઉપરથી જ ચાલુ થાય છે. પછી તમારો ભગવાન ક્યાં છે, પ્રગટ કેમ નથી થતા, દ્રશ્યમાન છે તો કેમ નથી દેખાતા? તો ખરેખર ભગવાન જયારે આ ધરાતલ ઉપર હતા ને, ત્યારે પણ બધા માટે એ દ્રશ્યમાન નહોતા. પ્રભુપાદ એક્ઝામ્પલ આપીને સમજાવે છે કે કુરુઓની સભા હતી, બરાબર, એમાં જે શિશુપાલ હતા તો ભગવાનને સભા અધ્યક્ષ તરીકે બેસાડી, બરાબર ને. શિશુપાલે કૃષ્ણના જે સભા અધ્યક્ષ તરીકે જયારે ચૂંટવાનું, શિશુપાલે વિરોધ કર્યો અને જે પાંડવોએ એમને ચૂંટ્યા કે ભાઈ કોણ સભા અધ્યક્ષ તરીકે, કોણ? તો કે કૃષ્ણ. શિશુપાલે વિરોધ કર્યો, નહોતા ઓળખી શક્યા. બીજા બધા ઓળખી ગયા. આમ તમે જુઓ તો મિની વિશ્વરૂપ દર્શન ભગવાને જયારે કરાવ્યું ત્યારે પણ વિદુરજી અને બધા હાથ જોડીને ઉભા છે કે હા મારા ભગવાન છે, પણ સામે દુર્યોધન, દુશાસન, ધૃતરાષ્ટ્ર નથી ઓળખી શક્યા કોણ છે. રીતના મૂર્ખાઓની સામે પ્રગટ થતા નથી. શું કામ? તો કે યોગ માયાનું આવરણ છે. અચ્છા, યોગ માયાનું આવરણ છે તો રેફરન્સ શું? તો પ્રભુપાદ તાત્પર્યનો બીજો વિભાગ છે યોગ માયા આવરણનું સંદર્ભ લઈને આવે છે. ક્યાંથી? તો કે એક તો શ્રીમદ ભાગવતમ ની કુંતી મહારાણીની પ્રાર્થનાઓ, ત્યાં કુંતી મહારાણી યોગ માયાનું આવરણ ની વાત કરે છે કે તમે આવૃત થયેલા છો. અને બીજો એક સરસ મજાનો શ્લોક પ્રભુપાદ ત્યાં ઈશોપનિષદનો મૂકે છે, હિરણ્યમયેન પાત્રેણ. આ શ્લોક તમારે આવશે આગળ ભક્તિ શાસ્ત્રીમાં. નાના ઉપરથી અમને ક્વેશ્ચન પણ પૂછાયો હતો ભક્તિ શાસ્ત્રીમાં કે હિરણ્યમયન પાત્રણ વિશે વર્ણન કરો. અમને આ પ્રશ્ન પૂછાયો હતો, બરાબર. તો હિરણ્ય પાત્રણ જે છે તો એમાં એ ભક્ત છે ભગવાનને પ્રાર્થના કરે છે પ્રભુ તમારું હિરણ્યમયન પાત્રણ, તમારું જે શરીરનું જે તેજ છે ને, બરાબર, એના કારણે અમને તમારું મુખ દેખાતું નથી, તમારું મુખારવિંદના દર્શન નથી થતા, તમારું જે સચ્ચિદાનંદ વિગ્રહ સ્વરૂપ જે છે એ દર્શનમાં બાધારૂપ થાય છે. તો તમે આને દૂર કરો ને. તો એ જે શ્લોક ઈશોપનિષદનો ત્યાં પણ બહુ ક્લિયરલી, બરાબર, લખેલું છે કે ભગવાન એક આવરણ તળે, બરાબર, પોતાને છુપાવી દે છે. ભગવાનનું એક સ્વરૂપ છે, ભગવાન નિરાકાર નથી. અને સેમ ભાગવતમના રેફરન્સ સાથે ત્યાં પરપટ પૂરો કરે છે. લાખા પરપટના તમે જો બે વિભાગ જ છે, તો અજન્મા છે તો બતાવો તમારો ભગવાન, અને બીજું યોગમાં એનું આવરણ છે તો રેફરન્સ આપો. ક્યાં ક્યાં બીજી જગ્યાએ યોગમાં? તો પ્રભુપાદ ઈશોપનિષદ ભાગવતમને બે જગ્યાએથી રેફરન્સ લઈને આપે છે આપણને. ઓકે, અને આ સાથે એ વિભાગ પણ પૂરો થયો, દેવી દેવતાઓનો ઉપાસકો અને નિરાકારવાદીઓ. અને છેલ્લે 26 થી લઈને જે 30 શ્લોકા જે છે, બરાબર, એ માયાના ભ્રમમાંથી કૃષ્ણ તરફ આગળ વધવું, ભક્તિ તરફ આગળ વધવું, એની ચર્ચા છે. જેમાં 26મો જે શ્લોક છે એમાં માયાવાદીઓ, જે નિરાકારવાદીઓ જે છે ને, એનું ભગવાન સ્વયં ખંડન કરે છે. હવે વિચાર કરો કે જો ભગવાન માયામાં, ભગવાન જન્મ થાય અને માયામાં પડી જતા હોય, બરાબર, કોઈ વ્યક્તિ અહીંયા આવે અને ભૌતિક પ્રકૃતિના 3 ગણો નીચે બંધન પામે, તો એનો મતલબ એવો કે એને અલગ અલગ જન્મ થાય છે, જેમ આપણા બધાને થાય છે. શું તમને આગળના જન્મનું યાદ છે? આગળના જન્મમાં તમે કોણ હતા? શું તમારા આની પહેલાના બીજા, ત્રીજા, ચોથા, 5મા, 10મા જન્મનું કઈ યાદ છે? શું તમને આગળના 5000 વર્ષ પહેલા, 10,000 વર્ષ પહેલા તમે કઈ યોનિમાં કઈ જગ્યા હતા યાદ છે? યાદ છે? એનીબડી? કોઈ પણ? નોબડી. આપણે યાદ નથી. શું કામ આપણને યાદ નથી? તો કે ભાઈ આપણે માયા દ્વારા ફોર્સફુલી આપણો જન્મ કરાવવામાં આવે છે. અને ભૌતિક પ્રકૃતિના 3 ગુણોના કારણે આપણે શરીર બદલાતું હોવાના કારણે આપણે ભૂલી જઈએ છીએ આગળના જન્મ.
તો કૃષ્ણ કહે છે તમને એવું લાગે છે કે હું આવીને હું માયામાં પડી જતો હોય તો મને કેવી રીતના બધું યાદ છે. એટલે 26મા શ્લોકમાં કૃષ્ણ પ્રૂફ આપે છે, બરાબર, કે હું આવીને માયામાં પડતો નથી. વેદા અહમ સમતીતાની વર્તમાની ચ અર્જુન. હે અર્જુન, બધું જાણું છું, ભૂતકાળમાં, વર્તમાન કાળમાં અને આગળ પણ જે કઈ થાય ભવિષ્યમાં બધું જ જાણું છું. હું બધાને જાણું છું, મને કોઈ જાણતો નથી. બરાબર. ભગવાન માયામાં પડતા નથી, આપણે માયામાં પડી જઈએ છીએ. કારણ કે ભગવાન જો માયામાં પડતા હોય તો પ્રભુપાદનું તાત્પર્ય વાંચો તો તાત્પર્યનો જે પહેલો વિભાગ જે છે સેમ પ્રભુપાદ જ સમજાવે છે કે સાકારતા અને નિરાકારનું જે સ્પષ્ટ એક્ઝેક્ટ નિરૂપણ ત્યાં કરે છે. બરાબર. કારણ કે જો ભગવાન છે એ માયામાં પડી જતા હોય તો પછી કેવી રીતના ભગવાનને ચોથા અધ્યાયમાં સૂર્યદેવ વિવસ્વાનને આપેલું જ્ઞાન છે યાદ છે? કેવી રીતના ભગવાનને ખબર છે કે વિવસ્વાને મનુને આપ્યું, મનુએ ઈશ્વાકુને આપ્યું, કેવી રીતના યાદ છે? હાવ. બરાબર. પણ ભગવાનને લાખો વર્ષોનું જ્ઞાન પણ યાદ છે. અને એનું એક્ઝામ્પલ છે એ પ્રભુપાદ ત્યાં ભગવાન સૂર્ય સમાન છે અને માયા વાદળ સમાન છે. તો માયા ભગવાનને ઢાંકી શકતી નથી. જેમ વાદળ છે સૂર્યને ઢાંકી શકતો નથી. ઢાંકી શકે છે? શું લાગે છે ક્યારે ઢાંકી શકે? આપણને એવું લાગે એકચ્યુઅલી, બરાબર. ઘણી વખત તડકો હોય, ખાસ તો ચોમાસામાં, અને મોટું વાદળું આવે, બરાબર, તો અંધકાર છવાઈ જાય, એવું લાગે ને, બરાબર, છાંયો થઈ જાય. પણ એકચ્યુઅલી વાદળ ગમે એટલું મોટું હોય પણ સૂરજ જેવડું હોઈ શકે વાદળ? શું લાગે? સૂર્યનારાયણ જેવું એટલું મોટું વાદળ હોઈ શકે? એને ઢાંકી શકવા માટે કોઈ વાદળ શકશે નહીં. ગમે એટલું મોટું વાદળ હોય, તમે જોયું હશે કે ઇવન એક સિટીની અંદર એક જગ્યાએ વરસાદ વરસે તો બીજી જગ્યાએ વરસાદ ના વરસે. ઇવન તમે કાર લઈને જતા હોય ને તો તમને અનુભવ જ થઈ જાય ચોમાસાની અંદર કે એક જગ્યાએ છાયો હોય, કાર થોડીક આગળ ચાલે ને અચાનક જ તડકો ચાલુ થઈ જાય. આવું જોયું છે તમે? કાર લઈને જતા હોય તો અનુભવ હાઈવે પ્રભુજી, ઉપર. કાલે હું વાડજ થી નીકળી ને ત્યારે ફૂલ વરસાદ, ગાડી ચાલતી નહોતી, અને પાલડી હા થી બસમાં બેઠી ને ત્યાં તો બહુ હા તડકો ને ગરમી હતી. એ લોકો કે હા ક્યાંથી તમે પલળીને આવ્યા, પણ અમે વાડજ થી પલળતા નીકળ્યા હતા. આ વેરી ગુડ. ગઈકાલનું જ છે પ્રભુજી. હા, તો આ પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ ઉપર આપણે ખબર પડે ને કે વાદળ ગમે એટલું મોટું હોય તો સૂર્યને ઢાંકવા માટે શક્તિમાન નથી. બરાબર. પણ છતાં જયારે બરાબર આપણે જયારે સૂર્ય નથી દેખાતા ત્યારે આપણને કોઈ પૂછે તો આપણે શું કહીએ? સૂરજ ઢંકાઈ ગયો. આપણો જવાબ તો આ જ છે ને, સૂરજ ઢંકાઈ ગયો. એ સૂરજ નથી ઢંકાઈ ગયો, આપણે ઢંકાઈ ગયા છીએ. આપણી દ્રષ્ટિ તળે વાદળ છે, બરાબર. સૂરજ તો વાદળથી કોષો દૂર છે, બરાબર. અને વાદળમાં કોઈ ક્ષમતા નથી સૂર્યને ઢાંકી શકે, નેવર. એટલે આવી રીતના માયાવાદીઓ એવું કહે કે ભગવાન માયામાં પડી ગયા. ભગવાન માયામાં નથી પડી ગયા, તમારી દ્રષ્ટિ તળે માયાનું વાદળ છે. માયા ભગવાનને ઢાંકી શકવા માટે સક્ષમ નથી, જેમ એક વાદળ છે સૂર્યને ઢાંકી શકવા માટે સક્ષમ નથી. સરસ એક્ઝામ્પલ આપીને પ્રભુપાદ ત્યાં સમજાવે છે, બરાબર. અને એ સાથે જ એમ તાત્પર્ય છે પ્રભુપાદનો ત્યાં પૂરો થાય છે. મેન આના ઉપર ફોકસ પ્રભુપાદે કર્યું છે, સાકાર નિરાકાર, અને એક્ઝામ્પલ આપે છે, બરાબર. હવે આ જે વાદળ જે છે શેનું બનેલું છે? માયા વાદળ જે છે આ વચ્ચે ઢાંકી દે છે, શેનું બનેલું છે? એ આગળના શ્લોકમાં આવશે, બરાબર. તો આવી રીતના તમે જોશો તો 25મા શ્લોકમાં ભગવાન કહે છે કે હું ઢાંકી દઉં છું, બરાબર. અને એના કારણે એ લોકોને એની સામે પ્રગટ નથી થતો. અને એટલા જે બુદ્ધિહીન વ્યક્તિવાદીઓ જે છે એ ભગવાનને જોઈ શકતા નથી. આ રીતના આખો પ્રવાહ છે. ભગવાન પોતાની જાતને ઢાંકે છે એટલે માયાવાદીઓને એમ છે કે ભગવાન પોતે આવીને માયામાં પડી જાય છે, બરાબર. He is just like a sun. ભગવાન સૂર્ય જેવા છે, માયા વાદળ જેવી છે. ભૌતિક વિશ્વમાં આપણે જોઈ શકીએ છીએ ત્યાં સુધી સૂર્ય છે, વાદળો અને વિવિધ તારાઓ, ગ્રહો છે. વાદળો આ બધા આકાશમાં અસ્થાયી રૂપે ઢાંકી શકે, અસ્થાયી, ટેમ્પરરી, બરાબર. અને પરંતુ આવરણ ફક્ત આપણી દ્રષ્ટિમાં હોય છે, બરાબર. અહીંયા સૂર્ય મને નથી દેખાતો, બરાબર, પણ 5 કિલોમીટર બીજી વ્યક્તિને પાછો તડકો હોય એટલે એને દેખાતો. એટલે આપણી દ્રષ્ટિ તળે અંધારું છે, બરાબર. સૂર્યનારાયણ ક્યાંય ગયા નથી, વાસ્તવમાં ઢંકાયેલા નથી. એવી રીતના માયા છે, પરમ ભગવાનને આવરી શકતી નથી. માયા ભગવાનને, કારણ કે માયા ભગવાનની શક્તિ છે. ઓકે, એટલે આવી રીતના આપણે જોયું. તો હવે આ માયાથી કેવી રીતના મુક્ત થવું એની ચર્ચાઓ આગળ થવાની છે. ત્યારે ભગવાન કહે છે કે આ જે વાદળ શેનું બનેલું છે એકચ્યુઅલી? આ જે માયાના વાદળની વાત થઈ કે સૂર્યને ઢાંકે છે, તો બે વસ્તુનું બનેલું છે. શેનું? ઈચ્છા દ્વેષ સમુત્થેન દ્વંદ્વ મોહેન ભારત. તમારા ચેટ બોક્સની અંદર તમારી એટેન્ડન્સ લિંક આવી ગઈ છે,
અને એટેન્ડન્સ છે એ એક્ઝામ માટે બહુ જરૂરી છે. અમારી ચર્ચા હું 2-3 દિવસથી સેન્ટ્રલમાં વાત કરું છું કે ભાઈ એટેન્ડન્સમાં તમે કઈ છૂટછાટ આપો કે જેથી જે લોકોએ ઘણા બધા ક્લાસ એટેન્ડ નથી કર્યા, તો મારી તો ઈચ્છા એવી છે કે એ લોકો પણ CBA ની એક્ઝામ આપે, બરાબર, અને આગળ પોતાની એટેન્ડન્સ હરે પૂર્તિ કરી દે કૃષ્ણ કે પ્રભુજી. આગળ હવે. હરે કૃષ્ણ. હમણાં લિંકમાં છે ને તે જે આપણી જૂની છે ને જેમાં જૂના પાર્ટિસિપન્ટ હતા એની જ લિંક હમણાં ભરી શકાશે, બીજામાં પ્રોબ્લેમ થઈ રહ્યો છે. એવું છે? હા અત્યારે મેન્યુઅલી લઈ લેજો, તો પછી જૂનાની હું મેન્યુઅલી ભરી દઈશ. આપણે એક રેકોર્ડ છે જૂનાની થઈ મેન્ટેન જશે, કરીએ જ. નવાની નહીં થશે. કઈ વાંધો નહીં, નવા જૂનાનું બધાનું મેન્યુઅલ એક રેકોર્ડ તો રાખજો જ. મને એક સ્ક્રીનશોટ મોકલી દેજો. આપણે એક મેન્યુઅલ રેકોર્ડ પણ રાખીએ છીએ, બરાબર, કે જેથી સેન્ટ્રલ ગમે ત્યારે માગે કે ભાઈ આ વ્યક્તિ ભક્તિ શાસ્ત્રી કરે છે તો તમે બતાવો, તો આપણી પાસે એક મેન્યુઅલ રેકોર્ડ પણ છે કે કોને કેટલા ક્લાસ ક્યારે એટેન્ડ કર્યા છે. ઓકે, તો જરૂરથી તમે લોકો એટેન્ડન્સ ભરી દેજો, બહુ જરૂરી છે. અને એટેન્ડન્સના માર્ક છે તમને એક્ઝામની અંદર, એટલે બીજી જગ્યાએ ક્યાંક માર્ક ઓછા આવે ને તો આ બધી જગ્યાએથી આપણે કવર કરી શકીએ, છેલ્લે ચિંતા નહીં, બરાબર. તો ઈચ્છા અને દ્વેષ બે વસ્તુ એવી છે કે જેનાથી આ મોહનું વાદળ બંધાય છે. અને પ્રભુપાદનો ભાવાર્થ વાંચો તો પ્રભુપાદનો ભાવાર્થ છે ત્યાંથી જ શરૂઆત થાય છે. હા, બેનિતા માતાજી બોલો ને. પ્રભુજી લિંક આવી નથી ચેટ બોક્સમાં. ચેટ બોક્સમાં નથી આવી, હમણાં મૂકી દેશે ફરીથી પાછા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો માયા કયા સ્વરૂપે પ્રગટ થાય છે એ જ ભાવાર્થની શરૂઆતમાં ત્યાં પ્રભુપાદ એટલે લખે છે કે માયા આ જગતની અંદર આવે છે ઈચ્છા અને દ્વેષના દ્વંદ્વ સ્વરૂપે, બરાબર. અને આ જ ઈચ્છા અને આ દ્વેષના કારણે એક વ્યક્તિ છે પરમાત્મા સુધી બનવાની ઈચ્છાઓ કરી લેતો હોય છે કે ના હું જ ભગવાન છું. નિરાકારવાદીઓને પ્રભુપાદ એકચ્યુઅલી ત્યાં ટાર્ગેટ કરે છે. અને પછી એ મોહના જે દ્વંદ્વ થાય ઈચ્છા અને દ્વેષના કારણે, એ મોહના દ્વંદ્વ કયા કયા, તો કે માન અપમાન હોય, સ્ત્રી પુરુષ હોય, સુખ દુઃખ હોય, સારું નરસું હોય, બરાબર. આ વસ્તુ પ્રભુપાદ ત્યાં તાત્પર્યના બીજા વિભાગમાં સમજાવે કે આ દીકરો છે, આ મારું ઘર છે, હું આ ઘરનો સ્વામી છું, હું તારો પતિ છું, હું તારી પત્ની છું, બરાબર. તો આ દ્વંદ્વો ઉભા થાય છે. હવે જયારે આ જે ઈચ્છા અને દ્વેષમાં જે બે વસ્તુનું જે બનેલું જે વાદળ છે ને, બરાબર, એના કારણે એ જીવને બાંધે છે અને જીવ ક્યારે સત્ય વસ્તુ જોઈ શકતો નથી. કઈ રીતના? બરાબર, તો કે ઈચ્છા એટલે શું, તો કે ભાઈ આપણને જે પસંદ છે તે, અને દ્વેષ એટલે શું, તો કે આપણને આ પસંદ નથી. હવે જયારે આ પસંદ અને ના પસંદ વાળી વાત, બરાબર, જયારે આપણા મનમાં ભરેલી છે ને, ત્યારે પ્રોબ્લેમ એ થશે કે આંખની સામે એક આવરણ છવાઈ જશે. આવરણ એટલે કોઈ વસ્તુ જયારે આપણને કોઈ સારી લાગતી હોય ને, તો એમાં ગમે એટલા દુર્ગુણ હોય તો આપણને એમાં દેખાશે નહીં. ઘણા બધા લોકોના મિત્ર તમે જુઓ તો એ દારૂડિયા હોય, જુગારિયા હોય, વ્યભિચારી હોય, છતાં પણ નહીં ને એ તો ભાઈ મારો પાકો ભાઈબંધ છે. જોયું છે આપણે, બરાબર. એવી રીતના વસ્તુમાં પણ હોય, વ્યક્તિમાં પણ હોય. કારણ કે એ તમારે એકચ્યુઅલી તમે એને એના ગુણ મુજબ નથી જોતા, તમે તમારી ઈચ્છા મુજબ જોઈ રહ્યા છો, બરાબર. કે નહીં નહીં ભાઈ મારો મિત્ર છે, બરાબર. તો એક આવરણ તમારા કહેવાય દ્રષ્ટિ ઉપર છવાઈ જતું હોય છે, જેથી તમે એના દુર્ગુણ છે જોઈ નહીં શકો. એનું ઊંધું એવું પણ છે કે ઇવન તમને કોઈ વસ્તુ ગમતી નથી, જેના પ્રત્યે તમે દ્વેષ કરો છો, એમાં ગમે એટલા સારા ગુણ હશે ને તો એ પણ તમે નહીં જોઈ શકો. જેમ કે વૈષ્ણવમાં સારા ગુણ હોય પણ નાસ્તિક લોકોને વૈષ્ણવો ના ગમે, નાસ્તિક લોકોને જપ ના ગમે, મંગલા આરતી. હવે જપ એટલે નામ ચિંતામણી છે, તમે વિચાર કરો, આપણે વાત કરીએ હમણાં ચિંતામણી. કોઈ વ્યક્તિ જે ઈચ્છે તે આપવાની બરાબર ક્ષમતા નામ ધરાવે છે, છતાં પણ જે નાસ્તિકો છે એને એમાં રુચિ થશે નામની અંદર? માળા કરશે કોઈ દિવસ? નહીં કરે. કારણ કે કઈ રીતના જોવે છે, તો કે પોતાનું લાઈક અને ડિસલાઈક મુજબ જોઈ રહ્યા છે, ઈચ્છા અને દ્વેષ, બરાબર, એનાથી જોઈ રહ્યા છે. એટલે આપણે જે વસ્તુને એના ગુણ ઉપર આધારથી નથી જોતા, પણ મને ગમે છે કે નથી ગમતી એના આધારે જોઈએ છે. બીજું એક્ઝામ્પલ આપું, ધારો કે ડાયાબિટીસ નો દર્દી હોય, ડાયાબિટીસ ના દર્દીને લાડવા બહુ ભાવે, બરાબર, મીઠી વસ્તુ ખાસ કરીને ભાવે. તો એ જોતું નથી કે મારા શરીરને નુકસાન કરે છે, બરાબર. એનું ગુણ છે કે એના શરીરને નુકસાન કરવું, એ નહીં જોવે. ગુણ પ્રમાણે નહીં, એ કયા પ્રમાણે જોશે, તો કે ભાઈ મારી ઈચ્છા છે, મારી ઈચ્છા વધારે મહત્વની છે, શરીરને ભલે નુકસાન કરે, બરાબર. કારણ કે વસ્તુને એની પસંદ અને નાપસંદ ઉપર ઇવેલ્યુએટ આપણે કરીએ છીએ. તો જ્યારે આ ઈચ્છા અને દ્વેષ એનું જે દ્વંદ્વ નું બનેલું એક વાદળ જ્યારે છવાયેલું છે, ત્યાં સુધી આપણને સત્યના દર્શન થશે નહીં. સત્યનું દર્શન કરવું હોય
તો આ ઈચ્છા અને દ્વેષના દ્વંદ્વમાંથી બહાર નીકળવું પડશે. કઈ રીતના બહાર નીકળીશું? હાવ ઈચ્છા દ્વેષના દ્વંદ્વમાંથી કેવી રીતના બહાર નીકળી શકાય? બરાબર, એનો રસ્તો ભગવાન આગળના શ્લોકમાં આપવાના છે. બરાબર, અને એમાં જે શબ્દ આવશે પુણ્ય કર્માણામ, આના ઉપર તમારે બરાબર તમારું ઓપિનિયન આપવાનું છે. એકચ્યુઅલી પુણ્ય કર્મની જે વાત થઈ છે, કયા પુણ્ય કર્મની વાત થઈ રહી છે, થોડું વિચારી લો. ત્યાં હું એ શ્લોક લઈ લઉં અને પછી તમે હેન્ડ રેસ કરો. બરાબર, પ્રશ્ન હું હજી એકવાર તમને સમજાવું કે એકચ્યુઅલી આ ઈચ્છા દ્વેષનું જે આવરણ છે કઈ રીતના દૂર કરી શકાય, આ મોહના વાદળમાંથી બહાર કેવી રીતના નીકળી શકાય, અથવા તો કોઈ એવો વ્યક્તિ છે કે જે આ મોહના દ્વંદ્વોથી મુક્ત છે, બરાબર, અને કૃષ્ણ ભક્તિને પ્રગટ કરવા માટે દ્રઢ થયો છે, બરાબર, અથવા તો કોણ ભગવાનની ભક્તિમાં દ્રઢ વ્રત થઈ શકે અને કોણ આ મોહના દ્વંદ્વોમાંથી બહાર નીકળી શકે, એના માટે શું જરૂરી છે? તો અહીંયા ભગવાન કહે છે યશામ તો અંતગતમ પાપમ જનાનામ પુણ્ય કર્માણામ તે દ્વંદ્વ મોહ નિર્મુક્તા ભજન્તે મામ દ્રઢ વ્રત. શું જોઈએ? ભગવાનના ભજનની અંદર દ્રઢ વ્રત થવું હોય, ભજન્તે મામ દ્રઢ વ્રત. શું જોઈએ? તો કે તે યેશામ તો અંતગતમ પાપમ, એના પાપ કેવા થયા હોય? અંતગતમ, પાપ કર્મો સમૂળગા નાશ થયા હોય. જનાનામ પુણ્ય કર્માણામ, અને એના બરાબર પૂર્વજન્મના અને આ જન્મના બરાબર પુણ્ય કર્મનો ઉદય થયો હોય. એ તે દ્વંદ્વ મોહ નિર્મુક્તા, માત્ર એ જ વ્યક્તિ જે આ જે દ્વંદ્વ છે ને ઈચ્છા દ્વેષ વાળો, એનાથી બનેલું જે મોહનું જે વાદળ છે, બરાબર, એમાંથી નિર્મુક્તા બહાર નીકળી શકે છે. અને જો એમાંથી બહાર નીકળશે તો ભજન્તે મામ દ્રઢ વ્રત તો થાય. બરાબર, બાકી આપણે મામ દ્રઢ વ્રત નથી થતું ભજન્તેમાં. શું કામ? કારણ કે આપણે આપણી ઈચ્છા સર્વોપરી છે. ધારો કે આપણે ક્લાસ હોય, બરાબર, પણ આપણે ક્યાંક ફંક્શનમાં જવાનું હોય તો આપણે પ્રાયોરિટી પેલા એની આવી જાય, ક્લાસની પ્રાયોરિટી ના હોય. બરાબર, ક્યાંક આપણે ફરવા ગયા હોય તો આપણે મંગલા આરતી બરાબર છૂટી જાય, કારણ કે આપણે ફરવાની પ્રાયોરિટી થઈ જાય છે, મંગલા આરતી છૂટી જાય. ક્યારેક આપણી માળા છૂટી જાય. આવું થાય ને, કારણ કે પ્રાયોરિટી આપણી ઈચ્છાઓની થઈ જાય અને ઓલી સેકન્ડરી થઈ જાય. તો જ્યાં સુધી પ્રાયોરિટી ઈચ્છા અને દ્વેષની રહેશે ત્યાં સુધી ભજન તેમાં દ્રઢ વ્રત નહીં થાય. બરાબર, તો પુણ્ય કર્મનો ઉદય થાય તો થાય. તો પ્રશ્ન એ છે કે કયા પુણ્ય કર્મ? આ પ્રશ્ન છે, પુણ્ય કર્મ કયા? બોલો. આમ તો લેવલ 2 માની ચર્ચા થાય છે, તો તમે લેવલ 2 બરાબર ભણતા હોય છો. હરે કૃષ્ણ પ્રભુજી. એક જ મિનિટ, તમે એમાં છે ને પુણ્ય કર્મ એક મિનિટ પેલા કેટલા લોકોને આવડે છે મને જાણી લેવાનું પ્લીઝ, પછી તમે બોલજો. બોલો, કોને કોને ખબર છે કયા પુણ્ય કર્મની વાત છે? હરે કૃષ્ણ. પુણ્ય કર્મના પ્રકાર કેટલા? ખાલી 3 વ્યક્તિને જ ખબર છે, તો તમે પ્રિભક્તિ શાસ્ત્રી લેવલ 2 બરાબર સાંભળતા નથી, તમે એના ઉપર નોટ બનાવતા નથી પ્રોપરલી, કે નોટ બનાવો છો પણ ભૂલી જવાય છે, એવું થાય છે ને? બહુ એટેન્ટિવલી ક્લાસ એટેન્ડ કરો છો, મને ખબર છે તમે લોકો અલગ અલગ ક્લાસ, પણ ભૂલી જવાય છે. આ પ્રોબ્લેમ છે ને? બરાબર, ઓકે, ખૂબ સરસ. ચાલો, નીતુ જરીવાલા માતાજી પહેલા તમે બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. પુણ્ય કર્મના 2 પ્રકાર છે, પણ પેલી સુકૃતિ હોય ને તે પણ નામ ભૂલી ગઈ છું. પણ આપણે જ્યારે કોઈ આપણી આસપાસ કોઈ ભગવાન કૃષ્ણનું નામ લીધું હોય તો તે પણ આપણી સુકૃતિઓમાં જમા થઈ જાય. એવી રીતે આપણા કોઈ પૂર્વજન્મમાં પણ આપણે કંઈક કૃષ્ણને લગતું કંઈક કર્યું હોય તો એ બધી સુકૃતિઓ પણ એમાં જમા થઈ જાય. ઓકે ઓકે, ખૂબ સરસ, સરસ પ્રયત્ન, સરસ છે. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભોગોન્મુખી, ઉન્મુખી, સવન્મુખી અને ભક્તિ ઉન્મુખી. એક ભોગોન્મુખી, બીજું કયું કીધું? મુક્તિ મુક્તિ ઉન્મુખી, મુક્તિ ઉન્મુખી, અને ત્રીજું ભક્તિ, ત્રીજી ભક્તિ ઉન્મુખી. પરફેક્ટ, પરફેક્ટ પ્રભુ, થેન્ક યુ. 3 પ્રકારના પુણ્ય કર્મ છે. અહીંયા જે પુણ્ય કર્મ નામની જે વાત થાય છે એકચ્યુઅલી ભક્તિ ઉન્મુખી પુણ્ય કર્મ, જેને સુકૃતિ તરીકે ઓળખવામાં આવે છે. સુકૃતિઓ જે આગળ ભગવાન કહે છે ને સુકૃતિઓ હોય તો આર્તો અર્થાર્થી જિજ્ઞાસુ મારા શરણે આવે.
ભોગોન્મુખી પુણ્ય કર્મ એટલે જે માનતા બાધા આપણે જે કહીએ ને, ભોગોન્મુખી. બરાબર, દાન પુણ્ય કરીએ પણ એમાં એક પોતાની ઈચ્છાઓ મનોરથ એમાં રહેલા છે. ભોગોન્મુખી. મુક્તિ ઉન્મુખી પુણ્ય કર્મ એટલે કે જે મુક્તિ માટે જે પ્રાપ્ત કરતા હોય ને, જે લોકો સાધુ સંતો જંગલમાં જતા રહે, જુનાગઢ, કાશી, હરિદ્વાર, ઋષિકેશ, બરાબર, ત્યાં જઈને કહેવાય કે કોઈનું પાપ કર્મ ના, કોઈ ખરાબ ના કરે, પાપ કર્મ ના કરે, બધા જીવો પ્રત્યે સંભાવ રહીને જીવન જીવે. મુક્તિ ઉન્મુખ પુણ્ય કર્મ છે, કારણ કે કામના છે મુક્તિ ઉન્મુખની. અને એક છે ભક્તિ ઉન્મુખ પુણ્ય કર્મ. જે લોકોએ ભક્તિ ઉન્મુખ પુણ્ય કર્મ કર્યા હોય ને, ભક્તિ ઉન્મુખ એટલે ભગવદ ગીતાનો પ્રચાર કરવો, ભગવદ ગીતા બીજાને સમજાવી, ભગવદ ગીતાનું ડોનેશન કરવું, દાન કરવું, મંદિર નિર્માણની અંદર સેવા આપવી, બરાબર, મંદિર માર્જન, બરાબર, એના સિવાય ઘણું બધું તમે સમજી શકો છો. સવારથી મંગલા આરતી થી લઈને જપા સેશન થી લઈ ભાગવતમ ભગવદ ગીતાના ક્લાસ થી લઈને ઇસ્કોનમાં જે કંઈ પણ થાય છે મોર્નિંગ થી લઈને ઇવનિંગ સુધી, એ બધું જ ભક્તિ ઉન્મુખ પુણ્ય કર્મ છે. બરાબર, તો આ જે ભક્તિ ઉન્મુખ પુણ્ય કર્મ પૂર્વ જન્મમાં અને આ જન્મમાં તમે જે કરી રહ્યા છો એનું જયારે ઉદય થાય, બરાબર, ત્યારે એક સમય તમે ભજંતે મામ દ્રઢ વ્રત થાય, ત્યાં સુધી થતું નથી. તો આ મોહના દ્વંદ્વ કયા કયા? ઈચ્છા અને દ્વેષ. જેટલા પાપ વધારે એટલું આ વાદળ વધારે ઘાટું, અને જેટલા પાપ ઓછા અને જેટલા ભક્તિ ઉન્મુખ પુણ્ય કર્મ સારા એટલું વાદળ આછું. બરાબર, આ વાદળ ધીમે ધીમે આછું થાય છે. એટલા માટે આધ્યાત્મિક જીવન છે ને, એ ખાલી એવું નહીં કે સાંભળી લેવું, ક્લાસમાં આવીએ ખાલી સાંભળી લઈએ એવું નહીં. આધ્યાત્મિક જીવન છે બહુ કેરફુલી જીવન જીવવાનું છે, ખૂબ સંભાળીને જીવન જીવવાનું છે. અને જે કઈ આપણે ક્લાસમાં એમાં સાંભળીએ છીએ ને જીવનમાં પ્રેક્ટિકલી કેમ ઉતારવું, હંમેશા આનું મનોમંથન ચાલતું રહેવું જોઈએ કે આ શ્લોકની અંદર આ છે તો જીવનમાં કઈ રીતના આને પ્રેક્ટિકલી એપ્લાય કરવું. હાવ, બરાબર, હંમેશા આધ્યાત્મિક જીવનમાં બહુ ખૂબ સિરિયસ થવું જોઈએ. આ શ્લોક આપણને એ કહે છે ત્યારે જ આ વસ્તુ થવાની છે, ત્યારે જ બધા પાપ કર્મો છે બળીને ભસ્મ થશે, ત્યાં સુધી થશે ને. બરાબર, એટલા માટે જ પ્રભુપાદે બધા નિયમો આપ્યા છે, તમે નિયમ પાળશો. બરાબર, કૃષ્ણ એટલા માટે જ કહે છે ભગવદ ગીતા વાંચો ને એ પ્રમાણે જીવન જીવો, પ્રેક્ટિકલી એપ્લાય કરો ભગવદ ગીતા, તો જ તમારી સામે સત્ય ને પ્રગટ થશે. બરાબર, નહીં તો ત્યાં સુધી થશે. 4 નિયમો પાડીએ, 16 માળા કરીએ, ભગવદ ગીતા વાંચીએ, તો ધીમે ધીમે કૃષ્ણ દેખાશે. એટલે તમે આનો જે ભાવાર્થ જોશો ને, આજે 28 શ્લોકાનો ભાવાર્થ, આખો ભાવાર્થ એક જ વસ્તુ ઉપર ડેડિકેટેડ આપ્યો છે પ્રભુપાદે. જેના ઉપર? વૈષ્ણવ સંઘ ઉપર. બરાબર, આખો એક જ મુદ્દો છે વૈષ્ણવ સંઘ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. પ્રભુપાદે આખા ભાવાર્થની અંદર એક જ વસ્તુ કવર કરી છે. સરખો તમે વાંચશો તો તમને ખ્યાલ આવી જશે. વૈષ્ણવ સંઘ. બરાબર, કે જે કંઈ પણ, બરાબર, તમે ભક્તિમાં આવ્યા હોય, શુદ્ધ જ્ઞાન તમને પ્રાપ્ત થતું હોય, તમે ધર્મના નીતિ નિયમોનું તમે પાલન કરતા હોય, આ બધું તમે કરતા હોય, પણ પ્રભુપાદ એમાં એક સેન્ટેન્સ લખે છે કે આવી જે પદોન્નતિ, જે પદમાં જે ઉન્નતિ જે થાય છે, બરાબર, એ માત્ર શુદ્ધ ભક્તોના સંગમાં જ શક્ય બને છે. એક સેન્ટેન્સ પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે. બરાબર, ને એ જે સેન્ટેન્સ જે રહ્યું એ આખા ભાવાર્થનું સાર છે. વૈષ્ણવ સંઘ, સંઘ વગર બનવાનું નથી. બરાબર, ભગવાનના જે પરમ ભાગવતો છે એના સંઘથી જ વ્યક્તિ છે આ ઈચ્છા દ્વેષના દ્વંદ્વમાંથી બહાર, બાકી ઇમ્પોસિબલ છે. ભાગવતનો શ્લોક કોટ કરીને મહત સેવા, આપણે ખબર છે ને, શ્રદ્ધા, સાધુ સંઘ, ભજન ક્રિયા, આ જે તબક્કા, પેલા 2 તબક્કા છે. કયા કયા? જ્યાં એનો ઉલ્લેખ નથી એની પેલા 2 તબક્કા આવે. કયા કયા? એક તો મહત સેવા, બીજું નથી યાદ? ભાગવતમાં ધર્મેશ પ્રભુજી સાધુ સંઘ, સાધુ સંઘ, એ જ મહત સેવા. બીજું બોલો? એ જ સાધુ સંઘ. મહત સેવા એ જ સાધુ સંઘ છે. વૈષ્ણવ કૃપા, સાત્વતમ કૃપા, વૈષ્ણવ કૃપા અને મહત સેવા. બરાબર, સાત્વતમ કૃપા અને મહત સેવા, 2 ચર્ચાઓ. બરાબર, એની પેલા 2 આ પગથિયા બીજા છે. તમારી શ્રદ્ધા હોય ને એની પેલા તમારી મહત સેવા હોય તો તમારી શ્રદ્ધા હોય છે. તમારા ભક્તિ ઉન્મુખ પુણ્ય કર્મ હોય તો તમારી શ્રદ્ધા છે, નહીતર ના હોય. હવે અહીંથી જે લાસ્ટ 2 શ્લોક છે આ ચેપ્ટરના, એ 2 શ્લોક જે છે તમને બધાને ખ્યાલ છે કે અહીંયા અર્જુનને થોડાક ટર્મ જે છે આની અંદર એમાં થોડું કન્ફ્યુઝન થાય છે. બરાબર, તો અર્જુન પૂછશે પ્રભુ બ્રહ્મ એટલે શું, અધ્યાત્મ એટલે શું, કર્મ એટલે શું?
બરાબર. આ જે શ્લોકમાંથી 3 શબ્દ ઉઠાવી અને આમ તમે જોવા જોઈએ તો અત્યાર સુધી તમે જોશો તો આ જે શ્લોક છે ડેડિકેટેડ છે એક અલગ પ્રકારના યોગી માટે. અત્યાર સુધી આપણે આર્તની વાત થઈ, જિજ્ઞાસુની વાત થઈ, અર્થાર્થીની વાત થઈ. બરાબર. તો આ પ્રકારના જે સકામ ભક્તો હતા ને એની વાત થઈ, સકામ. અને અહીંયા જે વાત છે 29-30 એ મોક્ષકામી જે ભક્તો છે કે જેને મોક્ષની ઈચ્છા છે, જરા મરણ મોક્ષાય, જેને જરા અને મરણ, ગટપણ અને મરણમાંથી મોક્ષ જોઈએ છે, મુક્તિ જોઈએ છે. તો જે મુક્તિગામી જે ભક્ત છે, મોક્ષકામી ભક્ત છે એની વાત છે. આગળ આપણે ચર્ચા કરી છે મિશ્ર ભક્તિ, કર્મ મિશ્ર ભક્તિ આપણે જોયું, આર્તો અર્થાર્થી. જ્ઞાન મિશ્ર ભક્તિ આપણે જોયું, જિજ્ઞાસુ. બરાબર. પણ એક કેટેગરી બાકી રહી ગઈ હતી, કઈ? યોગ મિશ્ર ભક્તિ. તો અહીંયા છેલ્લે આ જે છે યોગ મિશ્ર ભક્તિ અહીંયા આપણે કવર કરી છે. શું ઓળખ છે યોગ મિશ્ર ભક્તિની? ઓળખ શું છે? તો કે એને એક વસ્તુમાં જ રુચિ છે. શેમાં? મુક્તિમાં. બરાબર. શુદ્ધ ભક્તની શું ઓળખ છે? શુદ્ધ ભક્તિ, શુદ્ધ ભક્ત હોય એની ઓળખ શું છે? બોલો. એનું ફોકસ ક્યાં છે શુદ્ધ ભક્તનું? ભગવાન ભગવાનની સેવા કરવાની. ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરવાની. ભગવાનની સેવામાં. એનો બીજો અને કોઈ ગોલ ઇન્દ્રિય નથી. તૃપ્તિ. હા, ઇન્દ્રિય તૃપ્તિ. ભગવાનની સેવા, એક જ વર્ડ છે, ભગવાનની સેવામાં જ ઇન્ટરેસ્ટ છે. શુદ્ધ ભક્તની આ ઓળખ છે, ભગવાનની સેવા. ઓકે. અને જે કર્મ મિશ્ર જે ભક્તિ, બરાબર, આપણે જે જોઈ હતી આર્તો અર્થાર્થી, બરાબર, તો એમાં ભક્તિ તો કરવી છે પણ સાથે ભૌતિક સુખ જોઈએ છે કર્મ મિશ્રની અંદર. જ્ઞાન મિશ્ર ભક્તિ, જિજ્ઞાસુ આપણે જોયું હતું. તો એમાં ભક્તિ તો કરવી છે, ભગવાનને શરણે જવું છે, પણ સાથે સાથે શું જોઈએ? તો જ્ઞાન જોઈએ છે, પ્રશ્નના આન્સર જોઈએ છે. તો એમાં બધું મિશ્રણ, કોમ્બિનેશન છે. બરાબર. તો આવી રીતના આ શબ્દની અંદર જે બ્રહ્મ શબ્દ આવ્યો, આના પછીના શ્લોકની અંદર અધિભૂત, અધિદેવમ, અધિયજ્ઞમ, આ બધા શબ્દ, છેલ્લે પ્રયાણ કાલે આ શબ્દ આવશે. તો આ બધા પ્રશ્ન છે અર્જુન ભગવાનને પૂછવાના છે. 29મા શ્લોકનું જે તાત્પર્ય છે, પ્રભુપાદ જે બ્રહ્મ શબ્દ જે છે, અહમ બ્રહ્માસ્મિ, ખરેખર કોણ પોતાની જાતને અહમ બ્રહ્માસ્મિ કહેવા માટે લાયક છે? બરાબર. પ્રભુપાદ ત્યાં સમજાવે છે. બરાબર. જે ભગવાનનો પરમ ભક્ત છે, જે ગોલોક વૃંદાવન જે પ્રાપ્ત કરવાની જે એબિલિટી ધરાવે છે, માત્ર એ જ પોતાની જાતને અહમ બ્રહ્માસ્મિ કહી શકે છે. અને મૃત્યુ સમયે ભગવાનને કોણ જાણી શકે છે? આ છેલ્લો શ્લોક છે. જે અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ, આ 3 વસ્તુને જાણે, બરાબર, એ જ ભગવાનને મૃત્યુ સમયે યાદ કરી શકે છે. એટલે આ બધા જે ટર્મ જે છે, શબ્દ છે, એ અર્જુનને થોડા ડિફિકલ્ટ લાગે છે. બરાબર. ત્યારે એ અર્જુન છે એ આગળનો અધ્યાય, જે 8મો અધ્યાય ચાલુ થશે એની શરૂઆતમાં ભગવાનને પૂછી લેશે, પ્રભુ સમજાવો. છેલ્લો જે આ શ્લોક છે 30મો, એનો ભાવાર્થ તમે વાંચો તો કૃષ્ણ ભાવનામૃતનું જે મહત્વ જે છે પ્રભુપાદ શરૂઆતમાં સમજાવે છે. અને વૈષ્ણવ સંઘ ઉપર ફરીથી આખો જે અધ્યાયનો સાર છે એમાં પ્રભુપાદ છે વૈષ્ણવ સંઘ છે, બરાબર, એ મૂકે છે છેલ્લે તાત્પર્ય અંદર, કે જ્યાં સુધી તમે સત્સંગમાં નથી, તમે ભગવાનના શુદ્ધ ભક્તોના સંઘમાં નથી, તમે શ્રવણ નથી કરતા, તો ભક્તિમાં ઉન્નત થવું વેરી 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 ડિફિકલ્ટ. બરાબર. તો આ રીતના અધ્યાય જે આપણે આજે કવર કર્યું, એમાં આપણે અલગ અલગ પ્રકારના 6 પ્રકારના ભક્તની ચર્ચા થઈ, જેમાં આપણે 4 પ્રકારના સકામ ભક્ત પણ જોયા, આર્તો, જિજ્ઞાસુ, અર્થાર્થી અને મોક્ષકામી. આ બધા સકામ છે. એક જ્ઞાની ભક્ત આપણે જોયું, છેલ્લે એક શુદ્ધ ભક્ત પણ જોયો, બહુ નામ જન્મના અંતે જ્ઞાન વામા પ્રપતિ વાસુદેવ સર્વમિતિ સમાત્મા શુદ્ધ ભક્તની પણ ચર્ચા થઈ. તો આવી રીતના 6 પ્રકારના ભક્તની આ અધ્યાયની ચર્ચા થઈ. તો આ 7મો અધ્યાય છે ખાસ કરીને કેવી રીતે વ્યક્તિ સંપૂર્ણ કૃષ્ણ ભાવના ભાવિત વ્યક્તિ બની શકે સારા સંઘમાં. મેં તમને કહ્યું એમ પ્રભુપાદ છે સંઘનું ખૂબ મહત્વ સમજાવે કે સારા સંઘમાં કૃષ્ણ ભાવના અમૃતના બરાબર, સારા સંઘમાં કૃષ્ણ ભાવના અમૃતના ક્રમશઃ વિકાસ દ્વારા જીવ સમજી શકે છે કે કૃષ્ણની વિસ્મૃતિના કારણે તે ભૌતિક પ્રકૃતિના નિયમોથી ઉપર ઉઠી શકે છે. We can also understand that this human form of life is an opportunity. આ એક તક છે, માનવ જીવન જે મળ્યું છે એ ઓપોર્ચ્યુનિટી છે ટુ રિગેન કૃષ્ણ કોન્શિયસનેસ, ફરીથી કૃષ્ણ ભાવનામૃત પ્રાપ્ત કરવું, બરાબર, એક ઓપોર્ચ્યુનિટી છે. And that should be fully utilized to attain the causeless mercy of the Supreme Lord. Causeless mercy. હંમેશા આપણે આપણા સમયનો ઉપયોગ કરવો જોઈએ, આપણે આ તકનો ઉપયોગ કરવો જોઈએ. શેના માટે? ભગવાનની causeless પામવા માટે. શ્રી પ્રભુપાદ કી જય. આ સાથે આપણે 7મો અધ્યાય પૂર્ણ કર્યું અને 8મો અધ્યાય આપણે હરે કૃષ્ણ. બોલો પ્રભુજી. 29 શ્લોક છે ને પ્રભુજી, એનો પર્પટ છે, એનો જે બીજો પેરેગ્રાફ છે ને પ્રભુજી, એ નથી સમજણ પડતું.
કે ભગવાનની દિવ્ય સેવામાં રત રહેનારા 4 પ્રકારના અશુદ્ધ ભક્તો છે તેઓ પોતપોતાના ધ્યેયોને પ્રાપ્ત કરે છે અને ભગવત કૃપાથી તેઓ સંપૂર્ણપણે કૃષ્ણપણ થઈ જાય છે ત્યારે પરમેશ્વરના દિવ્ય સંઘનો વાસ્તવકાળ માને છે. પ્રભુજી થોડુંક સમજાઈ દેજો પ્રભુજી. હા, તો 4 પ્રકારના અર્થ જિજ્ઞાસુ જ્ઞાની જે વાત થઈ આપણે બે પાપા પગલી વાળા અશુદ્ધ ભક્તો ભક્તો. છે. હા, અશુદ્ધ પાપા પગલી વાળા, કારણ કે એની અંદર મિશ્ર છે ને, સકામ ભક્તોની અંદર કેટેગરી છે 4. એકચ્યુઅલી એ 4 ભક્ત નથી, એ પાપા પગલી વાળા ભક્તો છે, કારણ કે કૃષ્ણ પ્રત્યે પ્રેમ નથી, કંઈક ને કંઈક ઈચ્છા લઈને આવ્યા છે. પણ આ લોકો જે છે એ જયારે સંગ થશે, ભગવાનના પરમ ભક્તોનો સંગ થશે, ત્યારે એટલી શુદ્ધતા એ પ્રાપ્ત કરવાના છે કે ભગવત ધામ જતા રહેશે. એટલા માટે એને સુકૃતિવાન કીધા છે, સુકૃતિના, બરાબર. એટલે એ કેપેબિલિટી ધરાવે છે, બરાબર. અને ઇવન ભગવાનના ભક્તો જે વૈષ્ણવ મહાભાગવતોનો સંઘ એટલો બધો પાવરફુલ છે કે ઇવન જે ઓલા જે 4 જે છે અશુદ્ધ ભક્તો છે કે જે ભગવત ધામ જવા માટે લાયક નથી, બરાબર, એનો પણ જો વૈષ્ણવ સંઘ થઈ જાય તો એ પણ એક સમય શુદ્ધ ભક્ત બની જાય છે. એટલે વૈષ્ણવ સંઘ, બરાબર, એ આ ચેપ્ટરમાં ઘણી બધી જગ્યાએ પ્રભુપાદે તાત્પર્યમાં હાઇલાઇટ કર્યો છે કે સંઘ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. લગભગ શ્લોકની અંદર ક્યાંક ને ક્યાંક પ્રભુપાદે વૈષ્ણવ સંઘની ચર્ચા કરી છે, બરાબર. એસોસિએશન માતાજી, બરાબર છે. પ્રભુજી એવું લખ્યું છે સ્ટાર્ટિંગમાં કે ભગવાનની દિવ્ય સેવામાં રત રહેનારા. તો એ અશુદ્ધ ભક્તો દિવ્ય સેવામાં રત કેવી રીતે રહી શકે પ્રભુજી? પોતાની સકામ ઈચ્છાઓ દ્વારા ને, પોતાની ઈચ્છાઓ દ્વારા કે ભાઈ મારે તો આ જોઈએ છે એટલે સેવા કરે છે. ભગવાનની બધી સેવા દિવ્ય છે, નાસ્તિકો દ્વારા થાય તો સેવા તો દિવ્ય છે, બરાબર, પણ એની પોતાની ઈચ્છા રહેલી છે એની અંદર, એટલે અશુદ્ધ છે. ભગવાનની સેવા અશુદ્ધ નથી. નાસ્તિક દ્વારા જો કૃષ્ણની સેવા કરવામાં આવે તો સેવા તો દિવ્ય જ છે, પણ એની જે ભાવના છે એ અશુદ્ધ છે, બરાબર. ધારો કે આર્તો અર્થાર્થી ભગવાનના શરણે આવે, બરાબર, એની કામના અશુદ્ધ છે, ભગવાન પાસે માંગવા આવે છે, પણ એની જે સેવા છે એ તો દિવ્ય છે, કારણ કે ભગવાનની સેવા ભૌતિક નથી, કોઈ પણ કરે, દિવ્ય લેવલ ઉપર જ છે, એટલે દિવ્ય સેવા શબ્દ વાપરે છે, બરાબર ને. હરે કૃષ્ણ. થેન્ક યુ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. સર્વરૂપાત કી જય. ગ્રંથરાજ શ્રીમદ્ ભાગવતમ ભગવદ ગીતા શ્રી ચૈતન્ય ચરિતામૃત કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.